રેમડેસિવિર ઇન્જેક્શનના કાળાબજાર કરનાર આરોપીઓના કેસ ન લડવા વકીલ મંડળની સર્વાનુમતિ જાહેરાત. નૈતિકતાની ફરજ જમીન આરોપીના કેસ ન લડવા વકીલોએ નિર્ણય કર્યો છે. વકીલોની વર્ચ્યુઅલ મીટિંગમાં સર્વાનુમતિ નિર્ણય લેવાયો. રેમડેસિવિર ઇન્જેક્શનના કાળાબજાર કરવાના ગુનાહિત કારસનામાં સંડોવાયેલા આરોપીઓનો કેસ ન લડવા આજે સુરત જિલ્લા વકીલ મંડળના હોદ્દેદારોની વર્ચ્યુઅલ મીટિંગમાં સર્વાનુમતિ નિર્ણય લેવામાં આવ્યો છે. ઉપપ્રમુખ નૈસદ જાસોલિયાએ જણાવ્યું હતું કે બેઠકમાં ઇન્જેક્શનના કાળાબજાર કરનાર તત્વોના ગુનાહિત કૃત્યને આકરા શબ્દોમાં વખાડી કાઢ્યું હતું. હોસ્પિટલના વેન્ટિલેટર પર દર્દી જીવન મરણ વચ્ચે ઝોલા ખાતું હોય ત્યારે રેમડેસિવિર ઇન્જેક્શનની જરૂરિયાત પર ભાર મૂકી વ્યવસ્થા કરવા સંબંધીઓ પર દબાણ કરાય છે, જેને પગલે લેભાગુઓએ ઇન્જેક્શનના કાળાબજાર સહિત ડુપ્લિકેટ ઇન્જેક્શન બનાવવાનું શરૂ કરી દીધું છે. બાદ દ્વારા નિર્ણય વકીલ મંડળના હોદ્દેદારોએ કોરોના કાળમાં માનવતા મૂકીને ડુપ્લિકેટ રેમડેસિવિર ઇન્જેક્શન વેચતા કે કાળાબજારી કરી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર તત્વોના કેસને ન લડવા વકીલોએ અનુરોધ કર્યો છે. અલબત્ત આજે જ રેમડેસિવિર ઇન્જેક્શનના કાળાબજારી કરનાર બે અસીલોના જામીન રદ થયા. વકીલો બાર એસોસિએશનના ઠરાવનું કેટલા હદે પાલન કરે છે તે જોવું રહ્યું. બાર એસોસિએશનની ઓનલાઈન બેઠકમાં સર્વાનુમતિ નિર્ણય બાદ વકીલોને ઠરાવનો અમલ કરવા અનુરોધ કરાયો છે. નૈતિક ફરજ સમજી નિર્ણય બાર કાઉન્સિલે પોતાની નૈતિક ફરજ સમજીને લોકોના જીવ સાથે ચેડા કરનાર આ આરોપીઓ અંગે મહત્વના નિર્ણય લીધો છે. આવા કપરા કાળમાં પણ પોતાની રોજીરોટી માટે નહીં પરંતુ વધુ રૂપિયા ખંખેરી લેવાના બદલે ઈરાદે અને લોકોની લાચારીનો લાભ ઉઠાવીને રૂપિયા કમાવાની રહેવા માટે કરાતા કૃત્યોને વખોડી કાઢ્યું છે. બ્યુરો રિપોર્ટ, સ્પીડ ન્યૂઝ 17, હરમેશ સત્યની સાથે. મારું નામ બ્રિજેશ પટેલ છે. હું સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. હાલમાં કોરોનાનું જે પ્રમાણે સંક્રમણ ચાલી રહ્યું છે તે જોતાં ગુજરાત રાજ્યમાં ઘણા બધા દર્દીઓ કોરોનાથી સંક્રમિત થઈ રહ્યા છે અને ઘણાની પરિસ્થિતિ ક્રિટિકલ થઈ રહી છે. આ સમયમાં ડૉક્ટરો દ્વારા રેમડેસિવિર ઇન્જેક્શનનું પ્રિસ્ક્રિપ્શન ઘણા બધા દર્દીઓ માટે લખવામાં આવી રહ્યું છે અને ડૉક્ટરોનું એવું માનવું છે કે ભાઈ રેમડેસિવિર ઇન્જેક્શન આપવાથી દર્દીઓની હાલતમાં સુધારો થાય છે. આ સમયગાળાનો લાભ લઈ કેટલાક લેભાગુ વ્યક્તિઓએ રેમડેસિવિરનું ડુપ્લિકેશન કરવાનું ચાલુ કર્યું છે અને આ રેમડેસિવિરનું બ્લેક માર્કેટિંગમાં વેચાણ કરવાનું ચાલુ કર્યું છે. હાલમાં જ્યારે લોકો પોતાનો જીવ બચાવવાની વાત કરી રહ્યા હોય ત્યારે આ જે પ્રમાણેનું જે કૃત્ય કરવામાં આવી રહ્યું છે ઘણા વ્યક્તિઓ દ્વારા તે ઘણું ખોટું અને ઘૃણાસ્પદ કૃત્ય છે. આનાથી સમાજમાં એક ખોટી અસર પડી રહી છે અને આવા લેભાગુ વ્યક્તિઓને કડકમાં કડક સજા થવી જોઈએ એવું અમારું પ્રાથમિકપણે માનવું પણ છે. પરંતુ આ સમયગાળા દરમિયાન અમે સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન પણ જે વ્યક્તિઓ હાલમાં કોરોનાથી સંક્રમિત થઈ રહ્યા છે એ લોકોની સાથે રહેવાનું અમોએ નક્કી કર્યું છે અને આ રેમડેસિવિર ઇન્જેક્શનના જે કાળાબજારીઓ છે તે તથા જે લોકો રેમડેસિવિરનું ડુપ્લિકેશન કરી એને સાચા ઇન્જેક્શન તરીકે ઉપયોગ કરી રહ્યા છે અને વ્યક્તિઓને દર્દીઓને આપી રહ્યા છે જેના કારણે ઘણા દર્દીઓ કદાચ આવા ડુપ્લિકેશન ઇન્જેક્શનથી મરણ પામે તેવી શક્યતાઓ પણ રહી છે. આ સંજોગોમાં પોલીસ દ્વારા જે કોઈ પણ કાળાબજારીઓ અથવા ડુપ્લિકેશન રેમડેસિવિર ઇન્જેક્શન બનાવતા વ્યક્તિઓની સામે ફરિયાદ કરે તો તેવા સંજોગોમાં સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન તેઓના પોતાના તમામ એડવોકેટશ્રીને એક વિનંતી કરે છે કે ભાઈ આવા વ્યક્તિઓ તરફે હાજર રહેવું નહીં. કોરોનાને મહત આપવા વેક્સિનેશન જ અકસીર ઉપાય છે. વેક્સિનેશન અભિયાનમાં આપણે ગુજરાતીઓ અગ્રેસર છીએ, પરંતુ કોરોના સામેનો જંગ જીતવા આપણે આ ઝુંબેશને વધુ વેગવાન બનાવવાની છે. 45 વર્ષથી વધુ વયની દરેક વ્યક્તિ વહેલામાં વહેલી તકે વેક્સિન લે એ અનિવાર્ય છે. કોરોના સામે આ અમોઘ શસ્ત્ર એ વેક્સિન છે. સમગ્ર રાજ્યમાં આપણી આસપાસ જ સરકારી સંસ્થાઓ અને ખાનગી સંસ્થાઓમાં વેક્સિન આસાનીથી ઉપલબ્ધ છે. અને હા, કોરોનાની રસી સંપૂર્ણ સલામત છે, એટલે વેક્સિન લેવામાં કોઈ વિલંબ ન કરીએ. કોરોનાની કૂચને અવરોધવાનો અકસીર ઉપાય એટલે રસીકરણ. આ એપ્રિલને રસીકરણ માસ બનાવીએ. આપણે વેક્સિન લઈએ અને સ્વજનોને લેવડાવીએ. માસ્ક પહેરીએ, હાથને સ્વચ્છ રાખીએ, સોશિયલ ડિસ્ટન્સિંગનું ચુસ્ત પાલન કરીએ અને કોરોનાને ફરી હરાવીએ.